Look at this. અરે પુષ્પા ઝુકેગા નહીં લે પાછું હું શેનું લઉં ભલે ગોમનો નથી પણ ના લઉં આ હું આ બેઠો મારે કઈ કામ નહીં પાછું લે ના તું લે છે નમનો રસ્તો એક જ છે હવે તું આમથી લે આ મારી સાઈડ થી આ તો પાછો લે ના બાઈક પાછો લેવાનું થતું નહીં પાછો લે તો ના ના થાય કોદાડે પાછો લેવાનું કેમ ના થાય હે ભયા ચમ વડોરા અલા બાઈક એક્ટિવા કે પાછો લે હે બાઈક પાછો નહીં લેતો ઈ ચમ ઈનત લઈ કે તો આ મારે ગમારો છે મારે બલંગ ગમે આનો રહ્યો આ તો ઓલા ફાયદા સર ઝુકેગા નહીં આનો મને બેઠ બે હું નહીં સર મને પાછો લેવડાવો તમે પાછો લેવડા બાઈક ના બાઈક પાછો ના લે પણ તમને સાઈડ માં લેતા થાય શું પણ ઈ ચમ નથી લેતો એ ઈ ચમ ના લે હું ના લઉં મારો બેટો આ બે મગજ વગરનો ભીડણ હવે કરવો છો આને હું મારી આઈડિયા વાપરું શેની આઈડિયા વાપરશો તમે બાઈક પાછો નહીં લો એકે નહીં લો ના એકે લેવાનું થતું નહીં એકે નહીં લો ના લેવાનું થાય પાકો હું તો નહીં લઉં ઈ લે તને પૂછી લો ના આપણે નહીં લે એ ટોપી સમજાઈ જો લઈ લે દે એ તો લઈ લે અવાજ નહીં હું ઊભો તો હા એક કામ કરો ઓલા ધોપલે અડી ના વરા તો લે પેલો આવે નહીં ધોપલે અડી દે પેલો અહીં આવે એ બાઈક પાછો લઈ હું શું કામ અડું આ તો મો દોરો હેડો અરે હું એ મો પાછો હમણાં આવો હું એને બાઈક પાછો લેવું પડે ધાબલાડી ના એને લેવું પડશે પાછું હોય હે પણ આમાં લગી તો સાલ થશે ને ઉપર એટલે હારી ફરી કરવા કરી હમણાં અડીને આવતો ઈ તો અડીને આવશે રે દે પેલો અડીને આવે ઈ. ના ના પણ સારું નથી થતું આ તો હું નથી લેવાનું હવે ભગવાન થાય તો મોડે સરપંચ તો ના હું એટલે આપણને એને તો એટલે આપણને આ લખ્યું બાઈક આપણે પાછું નહીં લો આવતા ને અડી હા. પાછો નહીં આપણે પાછું નહીં લો પાછો નથી લેવાનું ના. તમે અડીને આવતા ને હા આરામથી હવે ભાઈ તમે ઓમ હું જાઓ જીત્યો એમ હા તમે હું તમે ઓમ જાવ જો સમજાય રેડી. આપણે હું જીતી તમે જાવ જો આપણે જીતી જાઓ તમે જીતી ગયા ચાટું થઈ ગયું ધક્કો મારો ને સરપંચ હવે આ તો રે હું તો કમારતો છું ધક્કો મારો ને યાર ઉપર ફૂંક મારો ફૂંક મારો શેમાં થઈ જાય છે હો આપણે તો ગળે આમો મત ઠીક મત હા વાહ રબર ઇસ્કા લાગે તને આમ લાવજો એ સરપંચ હાર ને આવો બે ગોડા ભીડો ના થતો બેન ધંધે લગાડી એક ને મિલ્યો થોડી હોય બુદ્ધિ ની એની તો જ થવાય મિલકત ના ધણી આ હમાસર હતા ઈકો એક ટકાને પડતી જોતો હું ખરે એમ હમાસર હતા હું ચોક ઈકો એટલે પોસનો સીકો નહીં હોય ઈકો વેચવાની ઈકો ઓલે ગાડી લાડી કોણે કરી અરે મને લાગે બેરો છે હું બે બાઈક વાળો ભીડો ને હવે આ બેરો ભીડો ગાડી એ ભાઈ ગાડી કોઈના વિવાદ નથી હવે શું કરું ભીડો ભાઈ ભીડો હવે આયો રે માં ભાઈ ઈકો વેચવાની છે ઈકો વેચવાની ઈકો ફોન ખોજ ને ઈકો વેચવાની છે બરો ઇમ્પોર્ટન્ટ વાત ચાલુ હવે ઇમ્પોર્ટન્ટ મારો મોડું થાય હા ભાઈ હું ઈકો છે વેચવાની છે ઈકો હા ઈકો તો વેચવાની હતી જ કરી આ તો બતાડો ને ચોપાય એનો ઘર મને કહેતો હું અહીંયા પણ મારે 10,000 રૂપિયા કમિશન થશે મારું કમિશન તો હોય અમે બૂથ મારી ચિયાક ઈકો લેવા જશે તો કમિશન મારે જોઈએ ને યાર હું તમારે ઈકો લેવડાવવાનો છું તારો જોઈને મારો 500 રૂપિયા એ 500 રૂપિયા ખાલી તને પૂછ્યું તે પૂડે તાર ચાલ પેલો આબુ આમાં હું મારી રીતે લડી દઈશ ભાવ નહીં કરો હું કરાવીશ ભાવ તું શું કરાવે ના 500 નહીં થાય ના 500 હવે 600 લેજે રાઈટ એટલે તમે અને બે વિમલ આલીશ કોઈ વાત રાઈટ આમાં ઓય એટલે તમારે પેસેન્જર ઘણો છે કે વિશેલ અડધી માટે રાબર રૂટમાં તમે ગાળા પડો ફરવા ના ના આપણે ફરવાનું એની બેન છે કે ઈકામો એ કોઈ ડીઝલ ના બળે એટલે ગેસ ના બળે તો એક કામ કરો Look at this dude. Wait till you see the. રાતો રાતો કંપની No. 600 રૂપિયા આલો ગોડા 600 રૂપિયા ખબર પડે ઓ શેઠ હો ભાઈ ઈકો દેવાનો ઈકો તો દેવાનો છે પણ દેવો નથી
કેમ દેવો નહીં? ઈકો તો દેવાનો છે હા પણ દેવો નથી. આ તો આખો દાડો બાતલ જોશે બે બાઈક વાળા ભીડો ના ઉલો બેરો ભીડો નો અને આ રહ્યું અડધું મગજ ભીડોનું એટલે દેવાનો છે પણ દેવો નથી એટલે એનો મતલબ કોઈ ખબર પડતી નહીં ઈકો વેચવાનો દેવાનો જ બોલે ને કાં કોઈ નહીં ઈકો તો દેવાનો છે હા પણ દેવો નથી. કોઈ સમજો તમે માઇન અડધો છે ઈકો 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 દેવાનો છે પણ દેવો નથી. ભાઈબંધ એકો આ ઈકો દેવાનો છે ને તો નહીં આવતો દેવાનો ઈકો તો દેવાનો છે હા પણ દેવો નથી. એટલે તમે કોઈ સમજાવો નહીં યાર આ ભાઈ કહે છે દેવાનો ઈકો છે ને દેવાનો નથી ને એટલે શું છે વાતની મને કોઈ ખબર પડતી નથી અલ્યા આપણે ઈકો દેવાનો છે. ઈકો તો દેવાનો છે પણ દેવો નથી. આ તો આખો દાડો આમ આવવાનો છે મને એવું લાગે છે આ ભાઈ ચમ શીખર આમ કરે છે તો આ ગોમાં એવું છે લાગે ઈકો દેવાનો તો દો ઈકો તો દેવાનો છે હા પણ દેવો નથી. હવે તું હોય કોક બોલ ને શું બોલો? 60 રૂપિયા મફત ના લઈ જઈશ તાનો આવે તાનો ફોનમાં વાત કરો સમજાય ને કોક યાર અલ્યા ભાઈ ઈકો દેવાનો છે કે નહીં? હે ઈકો દેવાનો છે કે નહીં? ઈકો તો દેવાનો છે પણ દેવો નથી. એટલે આ તો કે દેવો નથી. આ મારા બેટા બધા આખો દાડો આ તો અમને ભીડા મારો દાડો ફેલ દાડો આ હોંચ પડી પડી પણ ઘરે જવાનો હતી છોડીને ઈકો લીધી નહીં આજે આ તેલ લેવા મારે નીકળવું પછી ગોમત ખરાબ થાય